Good morning, students. Subject Design of Reinforced Concrete Structure, DRCS. In the last lecture, we had completed some MCQs, right? And also steps for pad footing, right? Pad footing na steps last lecture માં complete કર્યા હતા, right? And MCQ complete કર્યા હતા. In step for pad footing, step 1 size of footing એ already explain થઈ ગયું છે, right? We had completed this step. Step number 1 size of footing, area of footing provided. यहाँ तक हमारा અહીંયા સુધી આપણું કમ્પ્લીટ થઈ ગયું છે, રાઈટ. સો ઓવરવ્યૂ આપી દઉં સ્ટેપ 1નું. સ્ટેપ 1માં કોલમ લોડ આપેલો હશે. લોડ ઓન કોલમ ઇઝ ગિવન. We have to use axial load. Factor load use કરવાનો નથી. We can't use factor load in size of footing. Axial load જ use કરવાનો છે, right? If factor load is given, then divided the factor load by 1.5. Then you will get axial load. Factor load આપેલો હશે તો axial load ને 1.5 થી ડિવાઇડ કરી નાખો, રાઈટ? તો axial load મળી જશે. Now ડેડ લોડ ઓફ સોઇલ માટે એઝ્યુમ કરવાનું રહેશે 10% ઓફ કોલમ લોડ. કોલમ પર જે લોડ આવે છે એના 10% સોઇલનો ડેડ લોડ છે, રાઈટ? સો 10 ડિવાઇડ બાય 10%. એન્ડ અક્ષિયલ લોડ મીન્સ કોલમ પર જે લોડ આવે છે એ અહીંયા આપેલો જ હશે. સો અક્ષિયલ લોડ જે અહીંયા આપેલો હશે એના જ 10% લેવાના રહેશે, રાઈટ? સો ટોટલ લોડ ઓન સોઇલ મીન્સ કોલમ લોડ પ્લસ ડેડ લોડ ઓફ સોઇલ, રાઈટ? સો કોલમ લોડ પ્લસ this અહીંયાથી જે આન્સર આવશે એ. સો યુ વિલ ગેટ ટોટલ લોડ. અહીંયાથી આપણને ટોટલ લોડ મળી જશે. નાઉ વોટ ઇઝ એરિયા ઓફ ફૂટિંગ રિક્વાયર્ડ? સો એરિયા ઓફ ફૂટિંગ રિક્વાયર્ડ AF ઇઝ ઇક્વલ્સ ટુ ટોટલ લોડ ઓન સોઇલ દેટ લોડ, રાઈટ? અહીંયા જે આપણને ટોટલ લોડ મળશે એ ડિવાઇડેડ બાય SBC. SBC મીન્સ સેફ બેરિંગ કેપેસિટી. સેફ બેરિંગ કેપેસિટી મીન્સ સોઇલની, રાઈટ? આ જે એસબીસી છે સેફ બેરિંગ કેપેસિટી એ સોઇલની છે, રાઈટ? તો સોઇલની કેપેસિટી છે એ ફૂટિંગ AF એરિયા ઓફ ફૂટિંગ રિક્વાયર્ડને ઇન્વર્સલી પ્રપોર્શનલ છે. ધેરફોર એ ડિવાઇડ બાયમાં રહેશે. ટોટલ લોડ ડાયરેક્ટલી પ્રપોર્શનલ છે, ધેરફોર એ ઉપર રહેશે, રાઈટ? સો ટોટલ લોડ ઓન સોઇલ ડિવાઇડેડ બાય SBC. આ જે છે એનું ડિટેલમાં એક્સપ્લેનેશન મેં લાસ્ટ વિડીયો લેક્ચરમાં કમ્પ્લીટ કર્યું હતું, રાઈટ? વિડીયો લેક્ચરમાં તમને આ ફોર્મ્યુલાનું એક્સપ્લેનેશન મળી જશે. બટ દેટ ઇઝ કન્સેપ્ટ. એ કન્સેપ્ટની વાત થઈ, બરાબર? જો યાદ નહીં રહેતું હોય તો તમે ફોર્મ્યુલા યાદ રાખો. AF ઇઝ ઇક્વલ્સ ટુ ટોટલ લોડ ઓન સોઇલ ડિવાઇડેડ બાય SBC. સો ટોટલ લોડ એન્ડ SBC ઓફ મીન્સ સેફ બેરિંગ કેપેસિટી. સોઇલની સેફ બેરિંગ કેપેસિટી કે જે આપણે સાઇટ પર જે સોઇલ હોય એ સોઇલ સેમ્પલ લઈને જીઓટેક લેબમાં જઈને CBR જેવી ટેસ્ટ પરફોર્મ કરવાની હોય, રાઈટ? કે જેના ઉપરથી આપણને સેફ બેરિંગ કેપેસિટી મળે સોઇલની. આફ્ટર નોઈંગ ધી સેફ બેરિંગ કેપેસિટી વી કેન મૂવ ફર્ધર, રાઈટ? મીન્સ સેફ બેરિંગ કેપેસિટી ફર્સ્ટ ફાઇન્ડ કર્યા પછી જ આગળ કંઈ બી કન્સ્ટ્રક્શનનું કામ થઈ શકે. એરિયા ઓફ ફૂટિંગ રિક્વાયર્ડ છે એ SBC પર ડિપેન્ડ કરશે કે સોઇલની કેપેસિટી કેટલી છે. એના બેઝ પર એરિયા હશે. SBC વધારે હશે તો રિક્વાયર્ડ એરિયા થોડો ઓછો જોઈશે. SBC ઓછી હશે તો ફૂટિંગની સાઇઝ મોટી જોઈશે લોડ ડિસ્ટ્રીબ્યુટ કરવા માટે, રાઈટ? સો આ ફોર્મ્યુલા યાદ રાખો. ટોટલ લોડ અહીંયાથી વેલ્યુ જે હશે એ અહીંયા મૂકો. SBCની વેલ્યુ જે આપેલી જ હશે તમને, રાઈટ? એ તમારે યુઝ કરવાની રહેશે. સો યુ વિલ ગેટ એરિયા ઓફ ફૂટિંગ રિક્વાયર્ડ. નાઉ સાઇઝ ઓફ સ્ક્વેર ફૂટિંગ. આપણે સ્ક્વેર ફૂટિંગ પ્રોવાઈડ કરવાના છે, રાઈટ? સ્ક્વેર ફૂટિંગ પ્રોવાઈડ કરવાના છે તો સાઇઝ શું હશે? B/B ફૂટિંગની સાઇઝ, રાઈટ? તો ફૂટિંગની સાઇઝ શું હશે? B/B. ધેરફોર એરિયા ઓફ ફૂટિંગ ઇઝ ઇક્વલ્સ ટુ B ક્રોસ B, રાઈટ? દેટ મીન્સ B સ્ક્વેર ઇઝ ઇક્વલ્સ ટુ AF. એટલે B શું થઈ જશે? √AF. તો આ સાઇઝ જે છે એ એરિયા પરથી આવી રીતે ફાઇન્ડ થઈ જશે, રાઈટ? સો B ઇઝ ઇક્વલ્સ ટુ સાઇઝ ઓફ ફૂટિંગ ઇઝ ઇક્વલ્સ ટુ √AF. તો અહીંયાથી પોઈન્ટમાં આન્સર આવશે 0.5, 0.6. તો આપણે સાઇઝ ઓફ ફૂટિંગ રાઉન્ડ ફિગરમાં પ્રોવાઈડ કરવાની હોય, ધેરફોર એને રાઉન્ડ ફિગરમાં પ્રોવાઈડ કરવાનું. ફોર એક્ઝામ્પલ 2.5 મીટર આવે છે, 2.56 મીટર આવે છે તો પ્રોવાઈડ 2.6 મીટર, રાઈટ? 2.7 મીટર પ્રોવાઈડ કરો. આ જે પાછળનો પોઈન્ટ છે એને આપણે મેઝર નહીં કરી શકીએ, રાઈટ? પ્લોટ નહીં કરી શકીએ ગ્રાઉન્ડ પર. ધેરફોર રાઉન્ડ ફિગર પ્રોવાઈડ કરો. ડાયરેક્ટલી 3 મીટર બી પ્રોવાઈડ કરી શકો, રાઈટ?
3.1 મીટર, 3.2 મીટર, રાઈટ. સો એ ટાઈપનો રહેશે. પણ 3.23 હશે તો એટલે આપણે મેઝર નહીં કરી શકીએ, રાઈટ. સો અહીંયા રાઉન્ડ ફિગર પ્રોવાઈડ કરો. દેટ મીન્સ ચેન્જ થશે સાઇઝ ઓફ ફૂટિંગ. તો અહીંયા જે સાઇઝ ઓફ ફૂટિંગ હશે એના ઉપરથી એરિયા ઓફ ફૂટિંગ પ્રોવાઇડેડ મળશે, રાઈટ. ફોર એક્ઝામ્પલ 2.13 મીટર રિક્વાયર્ડ આવે છે, દેન હું પ્રોવાઈડ કરું છું 2.2 મીટર, રાઈટ. તો 2.2 બાય 2.2 સાઇઝ ઓફ ફૂટિંગ થઈ, રાઈટ. એરિયા ઓફ ફૂટિંગ રિક્વાયર્ડથી આ છે, બટ આપણે પ્રોવાઈડ આ કરીએ છીએ. તો એરિયા ઓફ ફૂટિંગ રિક્વાયર્ડ અને એરિયા ઓફ ફૂટિંગ આ પ્રોવાઇડેડ એ ચેન્જ થઈ ગયા. રિક્વાયર્ડમાં આ હતું, પ્રોવાઇડેડમાં આ છે. સો એ એરિયા ઓફ ફૂટિંગ પ્રોવાઇડેડ ફાઇન કરવું પડે. તો એ અહીંયા જશે 2.2 મલ્ટીપ્લાય બાય 2.2, જે આન્સર આવે, રાઈટ. દેટ ઇઝ એરિયા ઓફ ફૂટિંગ પ્રોવાઇડેડ ઇન મીટર સ્ક્વેર. તો અહીંયા સુધી આપણે કમ્પ્લીટ કર્યું હતું, રાઈટ, સ્ટેપ 1. નાઉ નેક્સ્ટ સ્ટેપ 2. એરિયા ઓફ ફૂટિંગ ફાઇન થઈ ગયું છે, સાઇઝ ઓફ ફૂટિંગ ફાઇન થઈ ગઈ છે, રાઈટ. ફૂટિંગ દેટ મીન્સ આપણે પેડ ફૂટિંગ એટલે યુનિફોર્મ થિકનેસ હોય, રાઈટ. સ્લોપ ફૂટિંગ એટલે એમાં યુનિફોર્મ થિકનેસ નહીં હશે. આ પેડ ફૂટિંગ છે, રાઈટ. તો એનો પ્લાન આ સેક્શન છે ઉપરનો, આ જે ડ્રો કરું છું દેટ ઇઝ પ્લાન, રાઈટ. તો આવી રીતે અહીંયા સળિયા હશે, સ્ટીલ બાર્સ હશે, રાઈટ, બંને ડાયરેક્શનમાં. તો આ સાઇઝ આપણે B/B એ ફૂટિંગની સાઇઝ ફાઇન કરી. હવે એમાં કેટલા નંબર ઓફ રેઇન્ફોર્સમેન્ટ જશે એ આપણે ફાઇન કરવાના બાકી છે, રાઈટ. તો એ આપણા અહીંયા સેક્શનમાં આવી રીતે દેખાશે. આ ડોટ ડોટ બી તમારા રેઇન્ફોર્સમેન્ટ જ છે, રાઈટ. તો આપણે એની થિકનેસ બી ફાઇન કરવી પડશે, દેટ ઇઝ સ્મોલ ડી. અહીંયા સોઇલ હશે તો સોઇલ અપવર્ડ પ્રેશર આપશે, રાઈટ. આવી રીતે પેડ ફૂટિંગ હોય, દેટ ઇઝ પેડ ફૂટિંગ. સોઇલ ગ્રાઉન્ડ લેવલ, રાઈટ. આ તમારી કોલમને એક્સટેન્ડ કરીએ છીએ ગ્રાઉન્ડમાં નીચે, દેટ ઇઝ આર ફૂટિંગ, રાઈટ. સેક્શન છે, રાઈટ. પ્લાન એટલે B/B નથી, આ સાઇઝ તમારી B રહેશે, રાઈટ. એન્ડ આ તમારી ડેપ્થ રહેશે ફૂટિંગની, રાઈટ. અહીંયા સોઇલ છે, સો સોઇલનું પ્રેશર બી આવી રીતે અપવર્ડ પ્રેશર લાગશે ફૂટિંગ પર, ફૂટિંગની સાઇઝ પર, રાઈટ. સો દેર ઇઝ સમ નેટ અપવર્ડ પ્રેશર ઓફ સોઇલ. તો એ પ્રેશર સે સ્મોલ p છે, તો એ આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે કે એ કેટલું છે, રાઈટ. સો એ કેટલા એરિયા પર લાગશે. ફર્સ્ટ પ્રેશર એટલે શું? ફોર્સ અપન એરિયા, રાઈટ. એની કોમન ડેફિનેશન છે પ્રેશરની. સો ફોર્સ એટલે કયો ફોર્સ? કે અહીંયા કોલમનો લોડ આવે, કોલમથી અહીંયા ફૂટિંગ પર ટ્રાન્સફર થશે. તો ફર્સ્ટ કોલમ લોડ હશે એ હશે, રાઈટ. સો ટોટલ લોડ ઓલરેડી આપણે ફાઇન કરેલો છે. કોલમનો લોડ તો આપેલો જ હશે ને. સો લોડ ઇઝ ઓલરેડી ગિવન. તો એરિયા, બટ પ્રેશર કયા એરિયામાં લાગે છે? તો વી કેન સી દેટ કે સોઇલ પ્રેશર છે આવી રીતે ફૂટિંગ પર અપવર્ડ પ્રેશર જનરેટ કરશે ફૂટિંગ પર. તો ફૂટિંગની સાઇઝ તો પ્લાનમાં તો આ રીતે છે. તો પ્લાન એટલે આટલા આખા એરિયામાં આ જ સોઇલ સાથે કનેક્ટેડ રહેશે, રાઈટ. દેન અહીંયા કોલમ હશે, આ તો આપણી, રાઈટ. આ આપણી કોલમ છે, આ આપણું ફૂટિંગ છે, રાઈટ. તો ફૂટિંગ પર આપણો પ્લાન છે, ટોપ વ્યૂ છે. તો આટલા જ એરિયા પર સોઇલ પ્રેશર લાગવાનું છે, રાઈટ. અહીંયા બાજુમાં ફૂટિંગ નથી, તો અહીંયા સોઇલ હશે, તો એ સોઇલનું પ્રેશર કશે નહીં લાગવાનું, રાઈટ. સો આટલા એરિયામાં લાગશે. સો એરિયા ઓફ ફૂટિંગ પ્રોવાઇડેડ એટલે આપણે આ B/B આ સાઇઝ તો ફાઇન કરી જ છે. સો એ બી છે, રાઈટ. તો એરિયા ઓફ ફૂટિંગ પ્રોવાઇડ એ બી ફર્સ્ટ સ્ટેપમાં ફાઇન કર્યો છે. લોડ ઓન કોલમ એ તો ઓલરેડી તમને ગિવન ડેટામાં આપેલો જ હશે. તો નેટ અપવર્ડ પ્રેશર એટલે આ P મળી જશે, રાઈટ. સો ફાઇન્ડ આઉટ કરીએ. P is equals to factor load on column divided by area of footing provided. So આની ફોર્મ્યુલા આ જશે, જે તમારે યાદ રાખવાની રહેશે. What? P is equals to factor load on column divided by area of footing provided. Right? So factor load on column. Now we can see that over here axial load is given, રાઈટ. કોલમ પર જે અક્ષિયલ લોડ આવે છે એ આપેલો છે, એન્ડ દેટ્સ આપણે સ્ટેપ 1માં એ આપણે યુઝ કરવાનો છે. બટ ઇન કેસ ઓફ પ્રેશર P આપણે ફેક્ટર લોડ કન્સિડર કરવાનો છે. ભાઈ બિકોઝ આ જે પ્રેશર છે P એના થ્રુ જ મોમેન્ટ જનરેટ થશે. શું જનરેટ થશે? મોમેન્ટ, રાઈટ. તો મોમેન્ટ જે હોય એ ઓલવેઝ ફેક્ટેડ મોમેન્ટ લેવાની હોય, રાઈટ. ધેરફોર ફેક્ટર મોમેન્ટ લેવા માટે જે લોડ આવે છે એ પ્રેશરને જ હું પહેલેથી ફેક્ટર્ડ કરું છું, રાઈટ. સો ઓલવેઝ તમારું પ્રેશર જે હોય એ ફેક્ટર્ડ લોડ જ, એમાં જે P ઇઝ ઇક્વલ્સ ટુ ફોર્સ અપન એરિયા છે પ્રેશરની ફોર્મ,
આ લોડ ઓલવેઝ ફેક્ટર લોડ હોવો જોઈએ, રાઈટ. આ તો ક્રોસ સેક્શનલ એરિયા જ હશે ફૂટિંગનો, રાઈટ. સો અહીંયા ફેક્ટર લોડ યુઝ કરવાનો છે. એન્ડ સ્ટેપ વનમાં ઓલવેઝ અક્ષીયલ લોડ યુઝ કરવાનો છે, રાઈટ. કીપ ઇન માઇન્ડ દેટ ઇન સ્ટેપ 1 યુ હેવ ટુ યુઝ અક્ષીયલ લોડ, બટ ઇન સ્ટેપ 2 ટુ ફાઇન્ડ આઉટ ધી સોઇલ અપવર્ડ પ્રેશર ઓફ સોઇલ, રાઈટ, ઓલવેઝ યુઝ ફેક્ટર્ડ અક્ષીયલ લોડ, રાઈટ. પ્રેશર ફાઇન્ડ કરવા માટે ઓલવેઝ ફેક્ટર્ડ અક્ષીયલ લોડ યુઝ કરવાનો રહેશે કોલમનો, રાઈટ. સો સ્ટેપ 1માં અક્ષીયલ લોડ, સ્ટેપ 2માં ફેક્ટર લોડ. તો ફેક્ટર લોડ દેટ મીન્સ વોટ 1.5 મલ્ટીપ્લાય બાય અક્ષીયલ લોડ, રાઈટ. અક્ષીયલ લોડ આપેલો છે 1.5. એરિયા ઓફ ફૂટિંગ પ્રોવાઇડેડ ક્રોસ સેક્શનલ એરિયા દેટ મીન્સ તો એ આપણે ઓલરેડી અહીંયા ફાઇન્ડ કર્યો છે. એરિયા ઓફ ફૂટિંગ પ્રોવાઇડેડ, રાઈટ. અહીંયા 2.13 આવ્યા હોય તો આપણે 2.2 પ્રોવાઈડ કરશું, તો અહીંયા આન્સર આવશે 2.2 મલ્ટીપ્લાય બાય 2.2. તો આ બંનેનો જે આન્સર હશે મલ્ટિપ્લિકેશનનો એ આન્સર અહીંયા હશે, રાઈટ. દેટ ઇઝ જસ્ટ ફોર એન એક્ઝામ્પલ, રાઈટ. સો એરિયા ઓફ ફૂટિંગ પ્રોવાઇડેડ ઓલરેડી ફાઇન્ડ થયેલો હશે ઇન મીટર સ્ક્વેર, રાઈટ. એન્ડ કોલમનો લોડ આપણી પાસે હશે કિલોન્યુટનમાં આપેલો હશે, રાઈટ. સો આન્સર વિલ કમ ઇન કિલોન્યુટન પર મીટર સ્ક્વેર, રાઈટ. અક્ષીયલ લોડની વેલ્યુ મૂકો, એરિયા ઓફ ફૂટિંગ પ્રોવાઇડેડની વેલ્યુ મૂકો, દેન યુ વિલ ગેટ ધી value of net upward pressure P, small p, in terms of kilonewton per meter square unit, right. Now step 3, bending moment, right. It is denoted by mu, right. That is given in IS 456/2000 close 34.2.3.2a, पेज नंबर 65. पेज नंबर 65 पे ये क्लोज में दिया गया है क्रिटिकल सेक्शन, राइट. सॉरी, ए क्रिटिकल सेक्शन તમને આપેલો હશે આ પેજ નંબર પર IS 456નો, રાઈટ. કે ક્રિટિકલ સેક્શન કઈ જગ્યા પર લેવાનો છે, એટ ધ વિચ ફેઝ યુ હેવ ટુ ચૂઝ ધ ક્રિટિકલ સેક્શન, રાઈટ. ફૂટિંગ છે તો ફૂટિંગનો ક્રિટિકલ સેક્શન કઈ જગ્યા છે. ક્રિટિકલ સેક્શન મીન્સ કે જ્યાં તમારી મેક્સિમમ બેન્ડિંગ મોમેન્ટ અકર થતી હોય, કે જે મોમેન્ટ કન્સિડર કરીને આપણે ડિઝાઇન કરી શકીએ. સો ક્રિટિકલ સેક્શન માટે ફોર બેન્ડિંગ મોમેન્ટ ક્રિટિકલ સેક્શન ઇઝ ટેકન ઓન ધ ફેસ ઓફ ધી કોલમ. એવું લખ્યું છે કોડમાં લખ્યું છે કે ક્રિટિકલ સેક્શન ક્યાં હશે, તો ઓન ધી ફેસ ઓફ ધી કોલમની ફેસ છે ત્યાં ક્રિટિકલ સેક્શન હશે. દેટ મીન્સ ફૂટિંગ છે, પેડ ફૂટિંગ, રાઈટ. તો કોલમની ફેસ એટલે આ ફેસ થઈ ને આ ફેસ થઈ. તો અહીંયા જે સેક્શન હશે, આપણે અહીંયાથી કટ કરીએ ફૂટિંગને, તો આ જે સેક્શન થયા સેક્શન A એન્ડ B, રાઈટ. આ જે સેક્શન હશે ત્યાં આપણી મોમેન્ટ શું હશે, ક્રિટિકલ મોમેન્ટ હશે. તો આ આપણો સેક્શન કયા થયા, ક્રિટિકલ સેક્શન. હવે એ જે છે સ્ક્વેરમાં, રાઈટ, એનો પ્લાન ડ્રો કરીએ તો આ કોલમ, રાઈટ, આ ફૂટિંગ. તો ક્રિટિકલ સેક્શન મીન્સ અહીંયા થયો, પ્લાનમાં જ આપણે ક્રિટિકલ સેક્શન બતાવવાનો છે. તો આ સેક્શન આપણો ક્રિટિકલ થયો. તમે આ સાઈડ ડ્રો કરો કે આ સાઈડ ડ્રો કરો, સેમ છે, બિકોઝ મારા ડાયમેન્શન સેમ છે. તો મેં અહીંયા એ જ ડ્રો કર્યું છે, સ્ક્વેર ડ્રો કર્યો છે, દેટ ઇઝ આ કોલમ એન્ડ આ ફૂટિંગ, રાઈટ. સો ક્રિટિકલ સેક્શન અહીંયા આવશે આપણો, રાઈટ, એટ ધી ફેસ ઓફ ધી કોલમ. આ કોલમની ફેસ છે, દેટ ઓલ્સો ધી ફેસ ઓફ ધી કોલમ ઓન લેફ્ટ સાઈડ, બટ આપણે કોઈ બી એક જ સાઈડ લેવાનું રહેશે, બિકોઝ બંને સાઈડ તો સેમ જ છે, રાઈટ. આન્સર સેમ જ આવશે. સો અહીંયા બિકોઝ આ સ્ક્વેર છે ધેરફોર કોઈ ચેન્જીસ નથી આવવાના, આ સેમ ડિસ્ટન્સ પર હશે, રાઈટ. નાઉ સેન્ટર લાઇન ડ્રો કરું છું, રાઈટ. સો વિથ ઓફ ફૂટિંગ બાય 2 જશે, આ બી BF બાય 2, ટોટલ વિથ ઓફ ફૂટિંગ એટલે સ્મોલ b f, રાઈટ. એન્ડ દેટ ઇઝ b સ્મોલ c, દેટ મીન્સ કોલમ, width of column, that is BC, right. So સેન્ટરમાંથી લઈએ તો આ BC by 2 જશે એન્ડ another one that is BC by 2, right. So અહીંયા at the face of the column, at the face of the column મોમેન્ટ લેવાની છે, રાઈટ. તો આપણે અહીંયા મારે મોમેન્ટ લેવાની છે આ ફેસ પર, તો અહીંયા ડ્રો કરું છું એટ ધી ફેસ ઓફ ધી કોલમ. એન્ડ અહીંયા કોલમ છે ધેરફોર આ એન્ડ જે છે એ ફિક્સ થઈ જશે, આ એન્ડ, રાઈટ. અહીંયા સુધી લેન્થ જશે, રાઈટ, અહીંયા સુધીની લેન્થ એટ ધી એન્ડ ઓફ ધી ફૂટિંગ. તો કેન્ટિલીવર જનરેટ થશે. એન્ડ લોડ સોઇલ પ્રેશર અપવર્ડ લાગે છે આ રીતે,
તો સોઇલ પ્રેશર આ રીતે યુડીએલ જશે, રાઈટ. સોઇલ પ્રેશર બધી જ જગ્યાએ લાગે છે ને, તો પોઈન્ટ લોડ નહીં, યુનિફોર્મલી લોડ થશે. એવું તો નહીં કે સોઇલ પ્રેશર અહીંયા અલગ છે ને અહીંયા અલગ છે, રાઈટ. સો અહીંયા આપણો યુડીએલ લોડ લાગશે, બટ ડાઉનવર્ડ ઉપર નહીં. નોર્મલી આપણે યુડીએલ આ રીતે ડ્રો કરતા હોય, રાઈટ. બટ ફૂટિંગમાં તમારો લોડ જે છે એ આ ડાયરેક્શનમાં આવશે, બિકોઝ સોઇલ નીચે છે ને ફૂટિંગ આપણો ઉપર છે, રાઈટ. સો આઈ કેન સે દેટ કે બીમ હોય તો બીમમાં લોડ કઈ રીતે આવશે, કેન્ટિલીવર બીમ હોય તો કે અપવર્ડ લોડ આવે. જ્યારે ફૂટિંગ હોય તો ફૂટિંગ પર સોઇલ પ્રેશર શું આવશે, ડાઉનવર્ડ ડાયરેક્શનમાં, રાઈટ. સો અલ્ટરનેટ છે. ફોર્મ્યુલા બધી એ જ યુઝ થવાની છે જે બીમમાં યુઝ કરીએ. સો અહીંયા સ્મોલ ડબલ્યુ પ્રેશર લોડ, રાઈટ, એન્ડ સે સ્મોલ એલ લેન્થ ઓફ કેન્ટિલીવર બીમ એલ આપણે કહીએ. તો એલ કેવી રીતે ફાઇન્ડ થશે, મારે આ લેન્થ ફાઇન્ડ કરવી હોય તો એલ મીન્સ આ લેન્થ, રાઈટ. તો ટોટલ BF/2 માઇનસ BC/2 કરું તો મને સ્મોલ એલ મળી જશે. યુ વિલ ગેટ ધ વેલ્યુ ઓફ સ્મોલ એલ, રાઈટ, બાય યુઝિંગ ધી ફોર્મ્યુલા BF/2 માઇનસ BC/2. તો અહીંયાથી સ્મોલ એલ મળી જશે, રાઈટ. નાઉ ડબલ્યુ, સ્મોલ ડબલ્યુ યુડીએલ લોડ, રાઈટ. તો બટ અપવર્ડ પ્રેશર કોનું છે, સોઇલનું છે. ધેરફોર લોડ બી કોનો રહેશે, સોઇલનો. નાઉ યુડીએલનો યુનિટ શું હશે, કિલો ન્યૂટન પર મીટર, રાઈટ. વી હેવ સોઇલ પ્રેશર પી ઓલરેડી ફાઇન્ડ કર્યું છે ઇન કિલો ન્યૂટન પર મીટર સ્ક્વેર, રાઈટ. તો કિલો ન્યૂટન પર મીટરમાં આપણને લોડ જોઈએ છે, રાઈટ. તો એક ડાયમેન્શન મલ્ટીપ્લાય કરી દઈએ, આ B/B છે, રાઈટ. અહીંયા સોઇલ પ્રેશર છે આપણા નીચેથી લાગે છે, તો એક ડાયમેન્શનને મલ્ટીપ્લાય કરીએ, દેટ ઇઝ B, રાઈટ. એ આપણું આ B ડાયમેન્શન છે. સો B મીન્સ વિડ્થ ઓફ ફૂટિંગ. સો મલ્ટીપ્લાય પ્રેશર P મલ્ટીપ્લાય બાય વિડ્થ ઓફ ફૂટિંગ, દેટ મીન્સ આપણને લોડ યુડીએલ લોડ સ્મોલ ડબલ્યુ મળી જશે. યુ વિલ ગેટ યુડીએલ બાય યુઝિંગ ધીસ ફોર્મ્યુલા P ઇન્ટુ વિડ્થ ઓફ ફૂટિંગ. સિમ્પલ જ છે. સોઇલ પ્રેશર જે છે એને ફોર્સમાં કન્વર્ટ કરવાનો છે, બટ યુડીએલ ફોર્સમાં. સો કિલો ન્યૂટન પર મીટર સ્ક્વેર છે, તો હું એક ડાયમેન્શન મલ્ટીપ્લાય કરું છું સ્ક્વેરમાંથી, રાઈટ. બે ડાયમેન્શન છે BF એન્ડ BF, એક એક્સ ડાયરેક્શનમાં એક વાય ડાયરેક્શનમાં, રાઈટ. એક્સ ડાયરેક્શનનો જે વિડ્થ ઓફ ફૂટિંગ છે એ મલ્ટીપ્લાય કરીએ છીએ. ધેરફોર યુ વિલ ગેટ યુડીએલ લોડ P ઇન્ટુ BF, રાઈટ. નાવ ડબલ્યુ એન્ડ એલ મળી ગયા છે, દેટ મીન્સ કેન્ટિલીવર બીમ છે લોડ, that is W and length L. Now moment will generate at fixed end પાસે moment generate થશે, right. So moment UDL ની moment શું હશે, W into L by 2, right. So W into L by 2, that is moment. તો W into L square by 2 એ ફોર્મ્યુલા થઈ જશે ફૂટિંગ માટે મોમેન્ટની, WL સ્ક્વેર બાય 2 કેન્ટિલીવરની. સો કેન્ટિલીવરની જે ફોર્મ્યુલા છે એ જ યુઝ થશે. એલ મળી ગયા છે, ડબલ્યુ મળી ગયા છે. સો યુ કેન ઇઝીલી ફાઇન્ડ આઉટ ધ બેન્ડિંગ મોમેન્ટ MU. સો સ્ટેપ નંબર 3 ઇઝ વેરી ઇઝી, રાઈટ. We can find bending moment by using this formula, right. L જે છે આ ફિગર યાદ રાખો. સો યુ કેન ઇઝીલી કેલ્ક્યુલેટ L એન્ડ ડબલ્યુ યાદ નહીં રહેતા હોય તો ફોર્મ્યુલા યાદ રાખી લો. બટ સિમ્પલ છે. સોઇલ પ્રેશર લાગે છે તો ઓબ્વિયસલી સોઇલ ફોર્સ જ ફાઇન્ડ કરવાનો છે. બટ યુડીએલ યુનિફોર્મલી ડિસ્ટ્રીબ્યુટેડ લોડ, રાઈટ, આ લેન્થ પર લાગે છે. ધેરફોર આપણે અધર લેન્થ જે છે એ મલ્ટીપ્લાય કરી નાખીએ તો અહીંયા જે P આવેલા છે, Pની વેલ્યુ અહીંયા જે આન્સર હશે મલ્ટીપ્લાય બાય ધીસ લેન્થ, રાઈટ. આ જે લેન્થ છે એ મલ્ટીપ્લાય કરી નાખશું, રાઈટ. સો P ઇન્ટુ BF. સો આ ફોર્મ્યુલા યાદ રાખવાની રહેશે. ઇટ્સ વેરી સિમ્પલ. બટ જો કન્સેપ્ટ યાદ નહીં રહેતા હોય તો ફોર્મ્યુલા યાદ રાખી લો, રાઈટ. બિકોઝ ફોર્મ્યુલાઝ જે છે ઓલરેડી તમને MCQમાં આવી શકે, રાઈટ. ક્રિટિકલ સેક્શન કોલમનો કઈ જગ્યા પર છે એ બી આવી શકે, રાઈટ. સો કોલમનો નહીં, ફૂટિંગનો ક્રિટિકલ સેક્શન, રાઈટ. ક્રિટિકલ સેક્શન ઇઝ ટેકન ઓન ધી ફેસ ઓફ ધી કોલમની ફેસ પાસે હશે, રાઈટ. ક્રિટિકલ સેક્શન કે જ્યાં તમારી બેન્ડિંગ મોમેન્ટ મેક્સિમમ હોય એન્ડ અહીંયા જે બેન્ડિંગ મોમેન્ટ આવશે કોલમ પાસે એ મોમેન્ટ પરથી જ ડિઝાઇન થશે ફૂટિંગની, રાઈટ. મીન્સ નંબર ઓફ બાર્સ જે છે એ ફાઇન થશે. સો અહીંયા આપણો સ્ટેપ 3 જે છે એ કમ્પ્લીટ થાય છે, રાઈટ. સો સ્ટેપ 1, સ્ટેપ 2 એન્ડ સ્ટેપ 3.
સો એ આપણા અહીંયા કમ્પ્લીટ થશે. સ્ટેપ 1માં સાઇઝ ઓફ ફૂટિંગ, રાઈટ. સેકન્ડ નેટ અપવર્ડ પ્રેશર P, એન્ડ થર્ડ વન બેન્ડિંગ મોમેન્ટ. નાવ બેન્ડિંગ મોમેન્ટ મળી ગઈ છે, તો બેન્ડિંગ મોમેન્ટના બેઝિસ પર જ આપણે ફૂટિંગ, પેટ ફૂટિંગ છે, રાઈટ, એની સાઇઝ તો મળી જ ગઈ છે. આ સાઇઝ, નાવ આ સાઇઝ બાકી છે, દેટ ઇઝ ડેપ્થ ઓફ ફૂટિંગ. સો ડેપ્થ ઓફ ફૂટિંગ ઇઝ ઓલ્સો ડિપેન્ડ ઓન મોમેન્ટ. સો મોમેન્ટ ફાઇન થઈ ગઈ છે, સો આપણે ડેપ્થ ઓફ ફૂટિંગ ફાઇન કરીશું. દેન આફ્ટર આ જે બાર્સ છે, નંબર ઓફ બાર્સ રિક્વાયર્ડ, રાઈટ, એ આપણે ફાઇન કરીશું બેઝડ ઓન મોમેન્ટ. જેટલી મોમેન્ટ વધારે એટલા રેઇન્ફોર્સમેન્ટ વધારે જશે, રાઈટ, એટલી જ તમારી ડેપ્થ બી વધારે જશે, રાઈટ. સો મોમેન્ટ મળી ગઈ છે, તો હવે ઇઝીલી આપણે ડેપ્થ બી ફાઇન કરીશું એન્ડ રેઇન્ફોર્સમેન્ટ એ ફાઇન કરશું, રાઈટ. એ ફાઇન થશે, દેટ મીન્સ ડિઝાઇન ફૂટિંગની કમ્પ્લીટ. બટ ડિઝાઇન કમ્પ્લીટ થઈ જાય, પણ ચેક જે છે ફૂટિંગમાં બહુ બધા આવશે. કેમ? શિયર ચેક, રાઈટ, વન વે શિયર, ટુ વે શિયર ચેક એન્ડ મેની મોર. બિકોઝ એમાં ડોવેલ્સ બાર બી આવશે કે ક્યારે પ્રોવાઈડ કરવાના, ક્યારે નહીં પ્રોવાઈડ કરવાના, રાઈટ. એ ચેક પરથી આપણે ડિસાઇડ કરશું. ફૂટિંગ છે તો એમાં માઇનોર ક્રેક બી આપણે અલાઉ નહીં કરી શકીએ. ફૂટિંગની ડિઝાઇન એકદમ પરફેક્ટ હોવી જોઈએ. દેટ્સ વાય એમાં બહુ બધા ચેક્સ આવશે, રાઈટ. સ્પેસિંગના ચેક્સ આવશે, ચેક ફોર શિયર, વન વે શિયર, ટુ વે શિયર, રાઈટ, પંચિંગ શિયર એન્ડ ઓલ. સો ડિઝાઇન કમ્પ્લીટ થઈ ગયા પછી બી 3-4 સ્ટેપ્સ જે છે એ એક્સ્ટ્રા જશે, દેટ ઇઝ ફોર ચેક, રાઈટ. ચેકના જ સ્ટેપ્સ જશે. સો ફર્સ્ટ ડિઝાઇનમાં બહુ સિમ્પલ છે. સ્ટેપ 1, સ્ટેપ 3 સુધીમાં. તો સ્ટેપ 3માં મોમેન્ટ મળી જશે, મોમેન્ટ પરથી આપણને ડેપ્થ મળી જશે એન્ડ નંબર ઓફ બાર્સ મળી જશે, રાઈટ. સો મોમેન્ટ જ ઇમ્પોર્ટન્ટ છે, જે ઓલરેડી ફાઇન કરી દીધી છે એન્ડ એ બહુ સિમ્પલ છે. WL²/2 કેન્ટિલીવર છે, એના ઉપર યુડીએલ લોડ લાગતો હોય ત્યારે જે ફોર્મ્યુલા હોય આપણી સ્ટ્રક્ચરલ એનાલિસિસની, એ જ ફોર્મ્યુલા અહીંયા યુઝ થશે, WL²/2, રાઈટ. તો અહીંયા આપણો ફર્સ્ટ સ્ટેપ જે છે એ કમ્પ્લીટ થાય છે, રાઈટ.